હેલો ફ્રેન્ડ્સ, ચંદ્રિકા રસોઈમાં આપનું સ્વાગત છે ફ્રેન્ડ્સ। તો આજે હું બનાવવાની છું બ્રેડ રોલ્સ। તમે જોઈ શકો છો તો એના માટે મેં અહીંયા 3 થી 4 બટાકા લઈ લીધા છે। એને વચ્ચેથી કાપી અને સરસથી બાફી લીધા છે ફ્રેન્ડ્સ, અને એની છાલ પણ મેં ઉતારી લીધી છે ફ્રેન્ડ્સ। તમે જોઈ શકો છો અહીંયા મેં 3 થી 5 કળી લસણ લઈ લીધું છે અને ફોલી અને એને ઝીણું વાટી લીધું છે ફ્રેન્ડ્સ। હવે આપણે એનો વઘાર કરીશું। તો એના માટે મેં 2 મોટી ચમચી તેલ ગરમ કરવા મૂકી દીધું છે ફ્રેન્ડ્સ। તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે બટાકાને મેશ કરી લઈશું ફ્રેન્ડ્સ સરસથી। તમે હાથની મદદથી પણ સરસથી મેશ કરી શકો છો ફ્રેન્ડ્સ, અથવા વાટકીની મદદથી પણ આવી રીતના મેશ કરી શકો છો। આપણા બટાકા સરસથી મેશ થઈ ગયા છે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો। હવે આપણે તેલ ગરમ થઈ ગયું છે તો એમાં લસણ એડ કરી અને લસણને સરસ શેકાવા દઈશું। લસણ શેકાય એટલે એમાં એડ કરવાનું છે લાલ મરચું પાવડર 1 ચમચી, અડધી ચમચી હળદર અને 1 ચમચી ધાણા પાવડર ફ્રેન્ડ્સ, અને એને સરસથી મિક્સ કરીશું ફ્રેન્ડ્સ। ગેસની ફ્લેમ સ્લો કરીશું અને સરસથી મસાલો શેકાય એટલે પછી એમાં આપણે એડ કરવાના છે બટાકા ફ્રેન્ડ્સ। તો આપણો મસાલો સરસથી શેકાઈ ગયો છે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો। હવે બટાકા એડ કરીશું। આવી રીતના બધા બટાકા એડ કરી અને એને સરસથી હું મિક્સ કરી લઈશ ફ્રેન્ડ્સ। તો આપણા બટાકા સરસથી મિક્સ થઈ ગયા છે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો। તમે આની અંદર અત્યારે આ સ્ટેજ પર તમે ચાટ મસાલો પણ એડ કરી શકો છો ફ્રેન્ડ્સ। મેં એડ નથી કર્યો, ચાટ મસાલાથી ખાટો મીઠો ટેસ્ટ આવે છે ફ્રેન્ડ્સ। તમે ડુંગળી પણ એડ કરી શકો છો અને વટાણા પણ એડ કરી શકો છો ફ્રેન્ડ્સ। મેં અહીંયા ખાલી બટાકાના જ હું બ્રેડ રોલ બનાવી રહી છું ફ્રેન્ડ્સ। હવે લાસ્ટમાં આપણે મીઠું એડ કરવાનું છે, એને સરસથી મિક્સ કરવાનું છે અને પછી એને ઠંડુ થવા માટે મૂકી દઈશું ફ્રેન્ડ્સ। ત્યાં સુધી આપણું સ્ટફિંગ ઠંડુ થાય ત્યાં સુધી આપણે બ્રેડની સ્લાઇડ્સ રેડી કરી લઈશું ફ્રેન્ડ્સ। તો તમે જોઈ શકો છો મેં અહીંયા બ્રેડ લીધા છે, એની ચારે તરફની જે કિનારી છે એને આપણે ચપ્પાની મદદથી કાપી લેવાની છે ફ્રેન્ડ્સ। તો હું જે રીતે બતાવી રહી છું એ રીતના આપણે આ બ્રેડ છે એની ચારે બાજુની કોર્નર છે એને કાપી લઈશું, જે બ્રાઉન કલર દેખાઈ રહ્યો છે ફ્રેન્ડ્સ। તો ફ્રેન્ડ્સ આપણા આ જે બ્રેડ છે એ મેં આવી રીતના કાપી લીધા છે ચારે તરફથી, તમે જોઈ શકો છો। આવી રીતના બધા જ બ્રેડ હું રેડી કરી લઈશ ફ્રેન્ડ્સ। તો મેં આ જે બ્રેડ જે આ કિનારે છે એનો આપણે બ્રેડ ક્રમ્સ બનાવવાનો છે મિક્સરમાં દળીને ફ્રેન્ડ્સ। તો આપણા બ્રેડ રેડી થઈ ગયા છે ફ્રેન્ડ્સ। આપણા બ્રેડ ક્રમ્સ પણ મિક્સરમાં મેં દળી લીધો છે। હવે આપણે લાસ્ટમાં કિચન કિંગ મસાલો એડ કરીશું, તમે ચાહો તો ગરમ મસાલો એડ કરી શકો છો। અહીંયા મેં દૂધ લઈ લીધું છે ફ્રેન્ડ્સ, દૂધની અંદર આ બ્રેડને બોળવાનું છે અને એને સરસથી નીચોઈ લેવાનું છે દૂધ, અને પછી એની અંદર આપણે સ્ટફિંગ મૂકી અને એનો રોલ વાળવાનો છે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો। અને બ્રેડ ક્રમ્સની અંદર પણ રોલ વાળી દેવાનો છે, તમે જોઈ શકો છો। આવી રીતના બધા બ્રેડ રોલ્સ રેડી કરી લઈશ ફ્રેન્ડ્સ। તો ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો બધા રોલ રેડી કરી લીધા છે। હવે એને આપણે તળવાના છે ફ્રેન્ડ્સ। તો મેં અહીંયા તેલ ગરમ કરવા મૂકી દઈશ ફ્રેન્ડ્સ, ગેસ ચાલુ કરી અને તેલ ગરમ મૂકીશ ફ્રેન્ડ્સ, ગરમ કરવા મૂકીશ। તેલ ગરમ થાય એટલે આપણે એમાં એડ કરવાના છે બ્રેડ। તો આપણે ચેક કરીશું, તો મેં બ્રેડ નાખ્યો છે અંદર તો સરસ ઉપર આવે છે, તો આપણું તેલ ગરમ છે। હવે બ્રેડ એડ કરી અને એને સરસ ધીમા ગેસે થવા દેવાના છે અને એને ચારે તરફ સરસથી શેકાવા દેવાના છે ફ્રેન્ડ્સ। ચમચીની મદદથી સરસથી એને ટર્ન કરવાના છે ફ્રેન્ડ્સ। આવો સરસથી બ્રાઉન કલર આવે એટલે આપણે એને કાઢી લેવાના છે ફ્રેન્ડ્સ। તમે જોઈ શકો છો સરસ બ્રાઉન કલર દેખાઈ રહ્યો છે। તો આપણા બ્રેડ રોલ રેડી છે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો। તમે જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ, ખૂબ જ સરસ લાગે છે ફ્રેન્ડ્સ। હવે બાકીના જે બીજા બાકીના છે એ પણ હું આવી રીતના હું તળી લઈશ ફ્રેન્ડ્સ। તો ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો કેટલો સરસ બ્રાઉન કલર દેખાઈ રહ્યો છે ફ્રેન્ડ્સ। આને પણ મેં સરસથી તળી લીધા છે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો। અમારા બ્રેડ રોલ બનીને રેડી છે ફ્રેન્ડ્સ, અમે સોસ સાથે ખાઈ રહ્યા છીએ ફ્રેન્ડ્સ। તો આપણા બ્રેડ રોલ સરસ બનીને રેડી છે, તમે પણ જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ, ખૂબ જ સરસ લાગે છે ફ્રેન્ડ્સ। તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો ફ્રેન્ડ્સ। તમને હું બતાવી રહી છું કે બ્રેડ રોલ કેટલા સરસથી બની ગયા છે ફ્રેન્ડ્સ। હવે ભવ્ય આપણને ટેસ્ટ કરીને કહેશે ફ્રેન્ડ્સ કે ભવ્યને કેવા લાગે આપણા બનાવેલા બ્રેડ રોલ્સ। તો ભવ્ય ખાઈ રહ્યો છે, ભવ્ય
મમ્મીને કહો કે આપણા બ્રેડ રોલ્સ બનાવેલા કેવા લાગ્યા છે. મસ્ત છે. તમે બી ટ્રાય કરજો. ચેનલ લાઈક અને સબસ્ક્રાઇબ કરજો અને નવા હોય તો શેર જરૂર કરજો. તો ફ્રેન્ડ્સ અમે બી ખાઈ રહ્યા છીએ હવે આ બ્રેડ રોલ્સ. ભવેના પપ્પા બી ખાઈ રહ્યા છે. તમે જોઈ શકો છો કેવા લાગે છે એમને પણ. તો ફ્રેન્ડ્સ તમે જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. આવી રીતના બનાવજો બ્રેડ રોલ્સ. અને મને કમેન્ટમાં પણ કહેજો કે મારી બનાવેલી રેસીપી તમને કેવી લાગી ફ્રેન્ડ્સ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો ફ્રેન્ડ્સ. બાય બાય.